મમરાની ઠેલી, ટમેટા, ડુંગળી, માંડવીના દાણા કટિંગ કરેલા, માંડવીના દાણા આખા, કપાલની સેવ, બાલાજીની ચણા દાળ, મરચું, દેશી ચટણી, હાલો તો મિત્રો અમારી ભેળ તૈયાર થઈ ગઈ છે. લીંબુ, મોટા કેમ પણ ભેળ કેમ બની? મોટા ભેળ એમ બન્યો મોમબત્તી બહુ ખાસ મજા આવે રામી જો તો બનાવવા 5 જણા હતા. કોઈ પણ યાર મારે ઓર્ડર કરવો છે આ લાઈન તો દેખાય બધા ભર્યા છે. ભેળની પાણીપુરી લારી વાળી તો ખાઈ દો. એવી બનાવી.